11.3 ક્વેશ્ચન છે. એમાં કહ્યું છે ફોટો ઇલેક્ટ્રિક કટ ઓફ વોલ્ટેજ 1.5 વોલ્ટ છે. મહત્તમ ગતિ ઉર્જા કેટલી થશે? સિમ્પલ રિલેશન છે. એમાં આપણે કિંમત મૂકીએ તો V0 વોલ્ટેજ આપણને આપ્યો છે 1.5 વોલ્ટ, ગતિ ઉર્જા માગી છે. Kmax બરાબર EV0 છે રિલેશન. તો એમાં V0 આપણને 1.5 આપી દીધા છે. તો 1.6 ગુણ્યા 10⁻19 અને V0 1.5 લખીએ તો Kmax બરાબર 2.4 ગુણ્યા 10⁻19 જૂલ મળશે.